વર્તેજના ગ્રામજનોએ પીવાના પાણીનો પ્રશ્ન હલ કરવા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. વર્તેજ ગામની આસપાસ છેલ્લા 25 વર્ષથી વિકસિત થયેલ નિલેશ સોસાયટી, સ્વપ્નસૃષ્ટિ, રિદ્ધિ સિદ્ધિ સહિતની સોસાયટીઓમાં ભર શિયાળે પણ પીવાના પાણીની સમસ્યા આ સોસાયટીના રહીશોને સતાવી રહી છે, જેને હલ કરવા માટે મોટી સંખ્યામાં આ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પીવાના પાણીનો પ્રશ્ન હલ કરવા અપીલ કરી હતી. શા માટે નથી થયું અને વહેલી રીતે આ વિસ્તારની અંદર પાણી આપવાને આ ભવિષ્યની અંદર આનું નિરાકરણ નહીં આવે. જે વિવિધ સોસાયટીઓ છે જેની અંદર પંચરત્ન સોસાયટી, પંચનાથ નગર, નિલેશ સોસાયટી, આદમજી નગર અને સ્વપ્નસૃષ્ટિ, રિદ્ધિ સિદ્ધિ અને પંચવટી સોસાયટી જેવી વિવિધ સોસાયટીઓમાં છેલ્લા 30 વર્ષથી પાણીનો, જે પ્રાથમિક પીવાના પાણીનો પ્રશ્ન છે, તેનું નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે છે ત્યારે પોતાના મતો લેવા માટે અમુક ચોક્કસ આગેવાનો આ વિસ્તારની મુલાકાત લઈ અને ખોટા ફોકટ વચનો આપે છે, પરંતુ એ વચનો આપ્યા બાદ સ્થાનિક રહીશોની જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓના નિરાકરણ માટે આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે ત્યાંના સ્થાનિક રહીશોની સાથે અહીંયા કલેક્ટર ઓફિસે અમે પ્રતિક ધરણા કરી અને આવેદન આપવા આવ્યા છીએ. જો આ બેરીમુંગી સરકાર અને બેરીમુંગું તંત્ર આ બાબતે, આ મુખ્ય પ્રશ્ન બાબતે કાંઈ નિરાકરણ લાવે એવી અમે વિનંતી કરવા આવ્યા છીએ. પાણીનો પ્રશ્ન છે, 30 વર્ષથી અમે રહી છીએ પણ પાણીની કાંઈ કોઈ સંજોગમાં શક્યતા નથી અને અત્યાર સુધી અમને કોઈ પાણી મળ્યું. કોઈ કામે જાય, કોઈ ક્યાંય જાય તો પાણી ક્યાં ભરવા જાવ? બેડાને આખો દિવસ કાળી મજૂરી કરવાવાળા છીએ અમે. પાણી તો જોઈને ક્યાંક ટાઈમસર અમને પાણી મળતું હોય, ક્યાંક લાઈન તો અમે એ રીતે પણ પાણી લઈ શકીએ. અત્યારે અમારે કોઈને આગળ લાચારી કરવી પડે છે, કેવી રીતે પાણી ઓલું કરવું અમારે?